हेलो फ्रेंड्स, केम छो बधा? तमारुं स्वागत छे सुपर 50 बेचमां। चलो आजे छे धोरण 6 एक्जाम 6 छेल्ली एक्जाम आ वीकनी। तैयारी केवी छे? जोरदार आवी जाओ। 25 मार्कना पेपर स्कीम आ प्रमाणे छे। 1 मार्कना खाली 4 जे छे, 2 मार्कना 2, 3 मार्कना 3, 4 मार्कना 2। चलो स्टार्ट करिए। आपी दो प्रश्न 1। नीचेना प्रश्नोना 1-2 वाक्यमां उत्तर लखो। प्रश्न 1, नीचेना प्रश्नोना 1-2 वाक्यमां उत्तर लखो। चलो नंबर 1, भारत में केटला वर्ष पहला अनेक शहरों अस्तित्व में आया था। भारत में केटला वर्ष पहला अनेक शहरों अस्तित्व में आया था। भारत में केटला वर्ष पहला अनेक शहरों अस्तित्व में आया था। नंबर 2, इतिहासकारों ना संशोधन थी आपने उत्तर पश्चिम भारत में कई नदी किनारे पांगरेली महान सभ्यता ना दर्शन थया छे। ફરી બોલું છું, ઇતિહાસકારોના સંશોધનથી આપણને ઉત્તર પશ્ચિમ ભારતમાં કઈ નદી કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થયા છે। ક્વેશ્ચન 3, ઐતિહાસિક સ્ત્રોતોનું અધ્યયન કરનારા કયા નામથી ઓળખાય છે? છેલ્લો 4th, 1 માર્કનો તમારો ફેવરેટ, પ્રાચીન કાળમાં ભારતમાં કયા કયા વિદેશી પ્રવાસીઓ આવ્યા હતા? બહુ ભયંકર નામ છે ને। ચલો પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો। નંબર 1, ઇતિહાસકારો શું કાર્ય કરે છે? નંબર 2, તામ્રપત્રો ક્યાં ક્યાં સચવાયેલા છે? ચલો પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો। ત્રણ માર્ક વાળા છે, જે 9 માર્ક 3 પૂછાશે। ચલો નંબર 1, ઇતિહાસકારો
ભૂતકાળનું અધ્યયન કરનારા વિદ્વાનો છે. ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનારા વિદ્વાનો છે. ડેસ્કને લખો, કારણ આપો. ફરી બોલું છું, ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનારા વિદ્વાનો છે. ડેસ્કને લખો, કારણ આપો. નંબર બે, ઇતિહાસકારો અને પુરાતત્વશાસ્ત્રીઓ ઇતિહાસનું અધ્યયન કેવી રીતે કરે છે? ફરી બોલું છું, ઇતિહાસકારો અને પુરાતત્વશાસ્ત્રીઓ ઇતિહાસનું અધ્યયન કેવી રીતે કરે છે? નંબર ત્રણ, છેલ્લો નંબર ત્રણ, કારણ આપો સિક્કા ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે. સિક્કા ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે. ચલો આવી જાઓ પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. ચલો નંબર એક લખો, ટૂંક નોંધ લખો અભિલેખો. નંબર બે, તાડપત્ર અને ભોજપત્ર વિશે ટૂંક નોંધ લખો. ચલો થઈ ગયું 25 માર્ક. રેડી? ચલો લખો શાંતિથી. તમારો ટાઈમ સ્ટાર્ટ થાય છે હવે. ઓલ ધ બેસ્ટ.